છે સર તમારું આજના શોમાં અને દિવાળી આપણે જોઈ કે સારી ગઈ માર્કેટ પોઈન્ટ ઓફ વ્યૂ એક સેન્ટિમેન્ટ્સ ઓફકોર્સ સારા કરી દીધા અને હવે જે આપણે બાયલેટરલ ટોક્સ માટે જે ટ્રમ્પ બોલી રહ્યા છે યુએસ ચાઇના માટે જે ડીલ આગળ વધતી દેખાઈ રહી છે ફેડનો એક રેટ કટ આવ્યો છે યુએસમાં કઈ રીતના તમે જોઈ રહ્યા છો જે પણ સર્ટન્ટી હવે અનસર્ટન્ટી તરફ થોડીક વધતી આપણને દેખાઈ રહી છે માર્કેટ કઈ રીતના લઈ રહ્યું છે અને કઈ રીતના માર્કેટને હવે ડ્રાઈવ કરશે સેન્ટિમેન્ટ્સ? પ્રીતિજી એવું છે કે આપણે 3-4 વીક પહેલાં જ્યારે આપણે મળેલા હતા વાતચીત કરેલી હતી ત્યારે આ શોમાં મેં કીધેલું કે સંકેત બતાવે છે માર્કેટ બ્રેક ઇમ્પ્રૂવ થતું જાય છે કે માર્કેટ એક નવું હાઈ બનાવવા માંગે છે. એના ઘણા બધા કારણ હતા. મને તે ઇન્ટરવ્યૂ પછી આઈ થિંક જે લોકોએ જોયેલું 4-5 જે કોન્ટેક્ટો છે એ લોકો મને ફોન કરીને કીધું કે તમે શું નશો કરીને ટીવી પર ગયેલા કે ન્યૂ હાઈની વાત કરો છો. બટ નવું હાઈ તે ટાઈમે ખાલી 8% દૂર હતું. હવે કદાચ 1-2% દૂર હશે. સમજવાની કોશિશ કરવી જોઈએ કે લાસ્ટ 14 મહિનામાં બજારે કાંઈ નથી કર્યું. જે નવો હાઈ હતો જે તે સપ્ટેમ્બર કે ઓગસ્ટ 2024માં હતો. એના પછી 12-13 મહિના નીકળી ગયા. તે 13 મહિનામાં એફઆઈસ કન્ટિન્યુઅસલી સેલિંગ કરે છે. એફઆઈની એક્સપોઝર ઇન્ડિયામાં લાસ્ટ 15-20 વર્ષમાં લોએસ્ટ લેવલ પર છે. એફઆઈની શોર્ટ પોઝિશન માર્કેટમાં હાયેસ્ટ લેવલ પર છે. બટ ડિસ્પાઇટ દેટ ઇન્ડિયન માર્કેટ્સ પડતું નહીં હતું વધારે. તો એનો મતલબ શું થાય? ડોમેસ્ટિક ઇન્વેસ્ટર્સ રેઝિલિયન્ટ હતા, પૈસા નાખતા જતા હતા, મ્યુચ્યુઅલ ફંડ પૈસા ઇન્વેસ્ટ કરતા જતા હતા. તો હું કહું છું કે આ લાસ્ટ 13-14 મહિનાનો લોંગ પીરિયડ હતો. કન્સોલિડેશન તમે કહો, ટાઈમ વાઇઝ કરેક્શન કહો, તે થતું હતું. મારા જેવા માણસ આવીને કહેતા રહેતા હતા કે વેલ્યુએશન મોંઘા છે, વેલ્યુએશન મોંઘા છે. હવે લાસ્ટ 4 ક્વાર્ટરના પ્રોફિટ તમે એડ કરો તો હવે કોઈ કહેતું નથી વેલ્યુએશન બહુ મોંઘું છે. ને એફઆઈ અગર થોડી બી શોર્ટ પોઝિશન કવર કરે એ થોડું બી બાઇંગ સ્ટાર્ટ થાય તો બધાને ઉપર જવાની ક્ષમતા હતી જ હતી. ક્યારે થશે ખબર નહીં. તો મેં કીધેલું બી હતું કે 1, 2, 3, 4, 5 મહિના ખબર નહીં પણ આ ન્યૂ હાઈ મારશે જ મારશે. કોર્પોરેટ પરફોર્મન્સની ઇમ્પ્રુવમેન્ટની વાર કાફી ટાઈમથી આપણે જોતા હતા. તે એક બહુ મોટો ટ્રિગર આવશે બજાર માટે જ્યારે બી આવશે ત્યારે. પણ એના વચ્ચે આપણા પ્રાઇમ મિનિસ્ટરે જીએસટી રેશનલાઇઝેશન અનાઉન્સ કરી ઓગસ્ટ 15મીએ, જેનો ઇફેક્ટ આવ્યો સપ્ટેમ્બર 22મીએ. આ એક ટ્રિગર હતો જે માર્કેટને જોઈતો હતો. એના પછી માર્કેટ બ્રેક ઇમ્પ્રૂવ થતી ગઈ ને અલ્ટિમેટલી માર્કેટ ઉપર ગયો. ઓક્ટોબર મહિનામાં તમે જો આજે જે ખતમ થાય છે, કાલે જે ખતમ થાય છે, એમાં 5.5% માર્કેટ નિફ્ટી વધી છે. ને એને લીડ કરવાવાળું કોણ છે? રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ, લાર્સન એન્ડ ટુબ્રો, બેન્ક્સના સ્ટોક્સો, ખાસ કરીને પબ્લિક સેક્ટર બેન્ક્સના સ્ટોક્સો ને મેટલ્સો. હવે આ 4 લીડ કરે, એ કેવા બી 4 લીડ કરે, હજુ સાઈડ માર્કેટે હજુ વધારે પરફોર્મ નથી કીધું. એનું ઇન્ડિકેશન છે કે માર્કેટ હજુ બી અહીંયાથી ઉપર જઈ શકે. પોઝિટિવ શું હતા? પહેલાં તો ઇન્કમટેક્સ કટ્સ ત્યાં માર્કેટે ઇગ્નોર કરી નાખ્યું. પછી લિક્વિડિટી મેજર્સ જે આરબીઆઈ અનાઉન્સ કીધી, બહુ સારા અનાઉન્સમેન્ટ કીધા. આરબીઆઈ ઇન્ટરેસ્ટ રેટ કટ્સ અનાઉન્સ કીધા. હવે જીએસટી કટ આવ્યા. પછી તમે જો તો ઇન્ફ્લેશન ઘણું બધું ઠંડુ છે. ઓઇલના પ્રાઇસ નીચે છે. ફિસ્કલ ડેફિસિટ કંટ્રોલમાં છે. કરંટ અકાઉન્ટ ડેફિસિટ કંટ્રોલમાં છે. ચોમાસું સારું ગયું છે. ફૂડ પ્રોડક્શન સારું છે. તો પ્રોબ્લેમ શું છે? પ્રોબ્લેમ છે જ નહીં એઝ ઓફ નાઉ. તો આઈ થિંક વી આર ઓન અ ગુડ વિકેટ ઇન્ડિયા રિલેટિવ ટુ ધ રેસ્ટ ઓફ ધ વર્લ્ડ. કન્સર્ન્સ શું છે? કન્સર્ન્સ છે જીઓ પોલિટિકલ પ્રોબ્લેમ. લાસ્ટ 1 વર્ષમાં મેં કન્ક્લુડ કીધું, તમે બી કન્ક્લુડ કીધું હશે કે આ દુનિયા ખરાબ થઈ ગયો છે. બધાને મારામારી જ કરવી છે. ઈરાન હોય, રશિયા હોય, યુક્રેન હોય, યુએસ આંગળી કર્યા કરે, ચાઇના આંગળી કર્યા કરે. તો આ બધું ચાલ્યા જ કરે છે. પાકિસ્તાન તો છે જ છે. તો જીઓ પોલિટિકલ પ્રોબ્લેમ્સ છે. આ એક રિસ્ક છે. તે રિસ્ક રહેવાનું જ છે. તો આઈ ડોન્ટ સી એની રીઝન આ રિસ્ક રહેવાનું નથી. ને એને પ્રેડિક્ટ કરવાનું, હું તો એસ્ટ્રોલોજી જાણતો નથી, મને લાગે છે તમે બી જાણતા નથી, ને એસ્ટ્રોલોજર્સ બી ખોટા પડે એવું છે. તો આ એક રિસ્ક લઈને આપણે બજારમાં ચાલવું પડશે. તો આ એક રિસ્ક છે વિચ વિલ રિમેન. બીજો રિસ્ક છે જે હું તમને આજે કહું છું, હમણાં તો કદાચ કોઈ તમને કીધું નહીં હશે, એ છે યુએસ માર્કેટ્સ.
યુએસ માર્કેટ નાસ્ડેક જો એસએનપી જો કે ડાઉ જો જે રીતે વધ્યું છે અને એમના ઓલ ટાઈમ હાઈ પર છે, જે રીતે વધ્યું છે એને હું ગોલ્ડ ને સિલ્વર સાથે કમ્પેર કરું છું. ગોલ્ડ ને સિલ્વરનો મુવમેન્ટ તમે જો લાસ્ટ 3-4 મહિનામાં એક તરફી જોરથી વધી ગઈ ને પછી પડ્યો તો સીધો 10-15-20% ઘટી ગયો, સિલ્વર હોય કે ગોલ્ડ હોય. નાવ ધ ફિયર ઇઝ કે કેવો બી એસેટ હોય યા કેવો બી માર્કેટ હોય જે તમે ઓલ ટાઈમ હાઈ પર પાગલની જેમ ચાલી ગયો છે, એમાં જ્યારે બી કરેક્શન આવે ને તો કરેક્શન મોટું આવે. અગર તે ભગવાન ન કરે જ્યારે બી આવે ત્યારે એક ધક્કો બેસી શકે, ઇન્ડિયાની બી થોડું બેસી શકે, તો તે એક રિસ્ક ફેક્ટર છે મારા માટે. અધરવાઇઝ આઈ એમ ક્વાઇટ કમ્ફર્ટેબલ. હજુ બી કહું છું કે મને નવો હાઈ દેખાય છે. હજુ બી કહું છું કે પૈસા બનશે તો ઇન્ડિવિજ્યુઅલ સ્ટોક્સમાં બનશે. અહીંયા તમે 26,000 યા 25,900થી તમે કહેશો 30,000 નિફ્ટી આવશે યા 20,000 આવશે, ધન્યવ થવાના નથી. 5-10-15% ઉપર નીચે બજાર થાય તો એમાં તમને પૈસા મળશે, નિફ્ટીમાં નહીં મળે, તમને અલ્ટિમેટલી ઇન્ડિવિજ્યુઅલ સ્ટોક્સમાં મળે. ને ઇટ ઇઝ નોટ અ વેરી ઇઝી જોબ, કે આજે બી ઘણા બધા સ્ટોક્સ છે જે વેલ્યુએશન વાઇઝ મોંઘા છે. સો એક ફ્યુ પોઈન્ટ્સ જે તમે વાત કરી, યુ હેવ કવર્ડ એવરીથિંગ. આઈ થિંક આજે મારી અહીંયા જરૂર નથી બિકોઝ યુ ઓલવેઝ કવર અને ઇટ્સ જસ્ટ અ પ્લેઝર ટુ લિસન ટુ યુ. પણ સર, કઈ રીતના હવે આગળ જતાં એઝ અ ઇન્વેસ્ટર, બિકોઝ તમારે એક સ્ટોક સ્પેસિફિક રહેવાનું છે એટલે યુ હેવ ટુ ચૂઝ એન્ડ ઇન્વેસ્ટ. તમારે એક યુએસમાં શું થાય છે એના પર એક નજર રાખવાની રહેશે. એ યુએસના જે માર્કેટ્સ ડ્રાઈવ કરી રહ્યા છે, તમને લાગે છે કે એઆઈથી જ એક ડ્રાઈવ થઈ રહ્યા છે કે બીજા કોઈ ફેક્ટર્સ છે જે એ માર્કેટનું બબલ જ્યારે બર્સ્ટ થાય છે તો કોઈ સાચવી શકે છે? અકોર્ડિંગલી આપણે શું સ્ટેન્ડ લેવાનું, બિકોઝ તમને રિપલ ઇફેક્ટ બધા જ માર્કેટ્સમાં જોવા મળશે, રાઈટ? સેકન્ડલી, જે ડોમેસ્ટિક આપણા ફેક્ટર્સ છે ઘણા પાવરફુલ છે. જે નંબર્સ આ વખતે આવી રહ્યા છે અત્યાર સુધીના ક્વાઇટ ગુડ છે, ઇટ્સ નોટ બેડ. અને આપણે થર્ડ અને ફોર્થ ક્વાર્ટરમાં તો વી આર એક્સપેક્ટિંગ કે આનાથી બેટર નંબર્સ હશે. એઝ અ ઇન્વેસ્ટર આપણે કઈ રીતના કોલ લેવાનો છે અત્યારના? તમારા મોડામાં ઘી સાકર. તમે કીધું કે નંબર સારા છે અને નેક્સ્ટ ક્વાર્ટરમાં ઓર બી સારા આવશે, તો હું કહેતો આવું છું, બધા કહે છે કે કોર્પોરેટ પરફોર્મન્સ જ્યારે ઇમ્પ્રૂવ થશે માર્કેટનો ઉપજ હશે જ જશે. તો અગર તમે કહેતા હો કે ડિસેમ્બરના ક્વાર્ટરના રિઝલ્ટ ઓર બી સારા આવશે તો મને કાંઈ ડાઉટ નથી માર્કેટમાં. હવે નાની મોટી તકલીફ છે બજારમાં, પેલી અવાજ આવશે રોજના, પહેલાં મીડિયાવાળા, जनरल मीडिया वाला, बिजनेस मीडिया की बात नहीं करतो, बिहार इलेक्शन आया, ऑल टाइम इलेक्शन है, इससे ये होगा वो होगा, તે સાંભળવાનું. હવે સેકન્ડ છે પાકિસ્તાનનો રિસ્ક ફેક્ટર તો છે જ છે. તમે યુએસની વાત કરી, હું યુએસને બબલ નથી કહેતો. મારું કહેવાનો મતલબ અન્ડરસ્ટેન્ડ કરજો પ્લીઝ. હું કહું છું કે જે બી એસેટ ક્લાસ, ગોલ્ડ હોય કે સિલ્વર હોય, જે રીતે ચાલી જાય એક સાથે ફાસ્ટ, ને જ્યારે બી ઘટવાનું થાય ને તો કરેક્શન બી થોડો મોટો આવે. તો યુએસ માર્કેટ્સ બી જે રીતે ચાલ્યું છે, આઈ ડોન્ટ થિંક એનીબડી વુડ હેવ સેટ 4 months અગો તો ધ યુએસ માર્કેટ્સ વિલ બી એટ ધીસ લેવલ. ને હજુ બી બધા તેજીની વાત કરે છે યુએસ માર્કેટ્સમાં, પણ જ્યારે બી થોડો ધક્કો લાગશે, ધક્કો મોટો લાગશે. મારો કહેવાનો મતલબ છે કે whenever the fall happens or correction happens, it will be sharp. રહી વાત ઇન્ડિયન માર્કેટ્સમાં ઇન્વેસ્ટર્સોને શું કરવાનું, આઈ થિંક ઇન્વેસ્ટર્સોને ઓળખી લેવાના બજારને કે આ બજારમાં 10-12-13% ઉપર અને 10-12-13% નીચે મને સારા સારા સ્ટોક્સોમાં, સારા સારા સેક્ટર્સમાં રહેવાના. તો મારું કહેવાનો મતલબ છે કે લાસ્ટ એક મહિનામાં જે માર્કેટ ચાલ્યો છે, બેંક્સે ચલાવ્યો, મેટલ્સે ચલાવ્યો, લાર્સન એન્ડ ટુબ્રો અને રિલાયન્સ. મને જે સેક્ટર ગમતું નથી, યા હું દર્શકોને રિક્વેસ્ટ કરીશ સંભાળવાનું એ જે યુએસમાં જ ઘણું એક્સપોઝર હોય છે કંપનીઝોને, જેનો બિઝનેસ બહુ મોટો પર્સન્ટેજ યુએસથી આવતો હોય ને એના સ્ટોક્સ તો ઠોકાઈ ગયા હશે. કાલે ટેરિફ કમ કરશે તો થોડા રિકવર થશે, ના નથી પડતો, પણ છતાં બી વાય અનનેસેસરીલી ગો એન્ડ બાય ઇન ટુ સ્ટોક્સ where there is uncertainty depending on the tantrum of one person, because you don't know. So બધા પીટા ગયા હોય, થોડો બાઉન્સ આવે ટ્રેડ માટે જ્યારે લેવું, કાલે ઉઠીને પિયુષ ગોયલ સાહેબ અલ્ટિમેટલી ટ્રેડ એગ્રીમેન્ટ જ્યારે બી થશે, સારું આવશે, થોડું ટેરિફ ઓછું થશે, આ બધા શેર એકસાથે વધશે, તો તમે ફસાયેલા હશો તો તેમાંથી નીકળવાનો ચાન્સ મળશે. But I don't think fresh purchase should be done in sectors and stocks which have huge exposure to US. હવે લેવાનું શું? I still believe that sectors like banking and financials looks very good to me. Hotels ગમે છે, tourism ગમે છે,
પબ્લિક સેક્ટર્સ જે છે કન્સ્ટ્રક્શનમાં જે છે, પાવર ફાઇનાન્સમાં જે છે, ઇન્ફ્રા ફાઇનાન્સમાં તે ગમે છે, કેપિટલ ગુડ્સના સ્ટોક્સ ગમે છે, રેલવેઝ ગમે છે, અને ડિફેન્સના સ્ટોક્સ થોડું કરેક્શન આવે તો સારું લાગે છે. ને રહી વાત પ્રોપર્ટીની, આઈ થિંક આઈ એમ ક્વાઇટ પોઝિટિવ ઓન પ્રોપર્ટી સિલેક્ટિવલી. દેર આર સમ સોલિડ કંપનીઝ વિથ ડિસ્ક્લોઝર્સ, ક્લિયર ડિસ્ક્લોઝર્સ. લોટસ રિયલ્ટી છે, સનટેક છે, આ બધા સ્ટોક્સ આર ઇન માય પર્સનલ પોર્ટફોલિયો એન્ડ આઈ હેવ નો ઇન્ટેન્શન ઓફ સેલિંગ ધેમ. દે આર લુકિંગ ગુડ. ને એફએમસીજી છે વિચ હેઝ બીન અ બિગ ડ્રેગ. મને લાગે છે આ સેક્ટર મલ્ટી મંથ્સ બોટમ કરી રહ્યું છે એન્ડ અલ્ટિમેટલી વિલ ગો અપ. સો માર્કેટમાં લેવાનું ઘણું બધું છે, આપણી પાસે પૈસા ઓછા હોય છે, તો વધારે ટેન્શન લેવાનું નહીં. જેમાં ડાઉટ હોય ત્યાંથી દૂર રહો. જે ગમે છે, વેલ્યુએશન સારું લાગે છે, જેને બાય કરો. ધીસ માર્કેટ એકોર્ડિંગ ટુ મી 10% ડાઉન અને 10% અપમાં દે વિલ પ્રોવાઈડ ડિસન્ટ ઓપોર્ચ્યુનિટીઝ ઇન ઇન્ડિવિજ્યુઅલ સ્ટોક્સ. સો યસ, ઘણી બધી ઓપોર્ચ્યુનિટીઝ છે. જે સમજ પડે છે એ તમારે ખરીદી કરવાની, જે ના પડે બેસ્ટ છે કે નહીં કરવાની. અને ઘણા બધા તમને અહીંયા એવેન્યુઝ મળી રહ્યા છે, એટલે અહીંયા આપણે એક નજર જરૂરથી રાખી શકીએ છીએ. પણ મારે નજર રાખવાની છે એક બ્રેક પર. તો બ્રેક લઈને પાછા ફરીશું ને આ ચર્ચાને ચાલુ રાખીશું. અમારી સાથે જોડાયેલા રહેજો. પછી આપનું સ્વાગત છે ને આપણે માર્કેટ એક્સપર્ટ મહેરબૂન ઈરાની સાથે વાતચીત કરી રહ્યા છીએ. સર, ઓફકોર્સ ડીઆઈઆઈઝ અને રિટેલ ઇન્વેસ્ટર્સનો બહુ જ મોટો અહીંયા આપણે માર્કેટ માટે એક સપોર્ટ રહ્યો છે. પણ તમને શું લાગે છે એફઆઈઆઈઝ
કયા ફેક્ટર્સ એફઆઈઆઈસને પાછા ઇન્ડિયા તરફ ખેંચશે? બિકોઝ એક બાજુ આપણે યુએસ ચાઇના હવે બધું સેટલ થતું જોઈ રહ્યા છીએ. ચાઇનાના માર્કેટ્સ વેલ્યુએશન વાઇઝ વધારે આપણને સારા છે. યુએસ ચાઇનાના રિલેશન્સ વી નો કેવા છે કમ્પેર ટુ ઇન્ડિયા. કઈ રીતના તમે જોઈ રહ્યા છો? કયા ફેક્ટર્સ છે કે ફોરેન ઇન્વેસ્ટમેન્ટ્સ વધારે અટ્રેક્ટ કરી શકે છે ઇન્ડિયન માર્કેટ્સને? સૌથી પહેલાં એક ચીજ કહેવા માગું કે આઈ થિંક આ માર્કેટે જ મને શીખાયું ને થોડા વર્ષ નીકળી ગયા શીખતા કે માર્કેટમાં સૌથી ઇમ્પોર્ટન્ટ ફેક્ટર છે રિલેટિવ પરફોર્મન્સ જેને કહેવાય કે તમે આટલા છો ને હું આટલો છું. હું 5% વધ્યો ઇઝ નોટ ઇમ્પોર્ટન્ટ. માર્કેટ કેટલું વધ્યું. માર્કેટ 3% વધ્યું ને 5% વધ્યો તો પરફોર્મન્સ સારો કહેવાય. માર્કેટ 12% વધ્યો ને 10% વધ્યો તો પરફોર્મન્સ સારો ન કહેવાય. એવરીથિંગ ઇઝ રિલેટિવ, એસ્પેશિયલી ટુ ધીસ એફઆઈઆઈસ. ને એફઆઈઆઈસ જ્યારે સેલિંગ કરવા લાગ્યા ઇન્ડિયામાં તો એ ઘણા બધા શંકા આવ્યા આપણને કે શું છે ને પછી પાછળથી આપણે બી એક્સેપ્ટ કીધું કે વેલ્યુએશન મોંઘા થઈ ગયેલા. ને વેલ્યુએશનનો મતલબ શું છે? વેલ્યુએશન મોંઘા નહીં લાગે અગર તમારો કોર્પોરેટ પ્રોફિટ ગ્રોથ આવતો રહે તો. જ્યારે કોર્પોરેટ પ્રોફિટ ગ્રોથ તમારો 2-3% હોય ને તમારા વેલ્યુએશન 30 ટાઈમ ને 28 ટાઈમ પી રેશિયો હોય તો ડેફિનેટલી દેર ઇઝ અ ક્વેશ્ચન માર્ક. આપણે મોજ મજામાં બજારની મોજ મજામાં તે આપણે જોયો 22-23માં તે આપણે સમવેર 24માં ઇગ્નોર કરી નાખ્યો ને 24માં જ્યારે સપ્ટેમ્બર પછી જ્યારે એફઆઈઆઈની સેલિંગ જોરથી વધી ગઈ ને પાછળથી આપણે બી આંખ ખોલીને કીધું માર્કેટ મોંઘો છે. વેરી નેચરલ ટુ હેપન. ઇટ હેપન્સ ટુ ધ બેસ્ટ ઓફ પીપલ. તો એફઆઈઆઈસ વર ગોઈંગ ડેફિનેટલી rightly said, very correctly said, they went to China. They went to US also. સો ધ મની જે ઇન્ડિયામાં હતું મની ખેંચવા લાગ્યું ને બીજા માર્કેટમાં, કારણ કે બીજા માર્કેટ રિલેટિવલી સસ્તા હતા. ઇન્ડિયન માર્કેટ્સ લુક એક્સપેન્સિવ નોટ બિકોઝ ઓફ ધ પી રેશિયો, બિકોઝ પી રેશિયો અલ્ટિમેટલી ઇઝ રિલેટેડ ટુ અર્નિંગ્સ. બટ તમારા અર્નિંગ્સ ગ્રોથ નથી આવતા તો પી રેશિયો તમારો હવે લાગે છે કે બહુ મોંઘો છે ઇન્ડિયા. એટલે ઇન્ડિયન માર્કેટ બાય ધ ટાઈમ વી રિયલાઇઝ એફઆઈઆઈસ વોઝ સેલિંગ. હવે થઈ શકે કે અગર તમે જેમ કીધું ડિસેમ્બરના ક્વાર્ટર સારા આવશે, જે મારો બી ફિંગર્સ ક્રોસ્ડ આવશે, તો પછી ઇન્ડિયન માર્કેટ્સ વિલ અગેન અટ્રેક્ટ અટેન્શન. આ ભૂલતા નહીં જે ફેક્ટર્સ મેં જે વાત કરી, ઇન્ટરેસ્ટ રેટ કટની, જીએસટી કટની, પછી તમારા લિક્વિડિટી મેજર્સ છે, તમારો ઇન્ફ્લેશન કંટ્રોલમાં છે, ઓઇલ નીચે છે, આ બધા ફેક્ટર્સ ઇન્ડિયા માટે ઘણા પોઝિટિવ છે. અને S&Pએ બી અપગ્રેડ કીધો છે ઇન્ડિયાને. તો ઇન્ડિયા આઈ એમ કોન્ફિડન્ટલી સ્ટેટિંગ કે ઘણો વાર માટે ઇન્ડિયાને એફઆઈઆઈ ઇગ્નોર નહીં કરી શકે. ને લાસ્ટ 15, 20, 25 દિવસમાં એ લોકોની શોર્ટ પોઝિશન કાફી સારી હલકી કીધી છે એ લોકોએ. હવે બાઇંગ કરવાનો વાત છે. બીજો એક ક્વાર્ટરનો રિઝલ્ટ સારા આવશે તો આઈ થિંક ઇન ધ નેક્સ્ટ 1 to 3 months યુ વિલ હેવ પોઝિટિવ ફિગર્સ કમિંગ ફ્રોમ એફઆઈઆઈસ એન્ડ દેટ ઇટ સેલ્ફ વિથ ધ સપ્લાય ઓફ મની કમિંગ ઇન દેટ ઇટ સેલ્ફ કેન મેક ધ માર્કેટ્સ ગો અપ. તો જેમ મેં કીધું તેમ માર્કેટમાં શોર્ટ ટર્મમાં ન્યુસન્સ વેલ્યુ જેને હું કહું, નાનું સ્ટેટ ઇલેક્શન, માર્કેટ થોડું ઉપર નીચે થઈ શકે. પછી તમે સેકન્ડ ફેક્ટર તમે કહેશો કે પાકિસ્તાન અવાજ કરે થોડા આપણે ગભરાઈ જઈએ, પછી આપણે અવાજ કરીએ પાછા આપણે થોડા ગભરાઈ જઈએ. આ બધું થયા કરશે. બટ ઓન ધ હોલ ડિરેક્શનલી મને લાગે છે કે ઇન્ડિયા ઇઝ અ ગુડ માર્કેટ ટુ રિમેન ઇન્વેસ્ટેડ ઇન એન્ડ ટુ પુટ ઇન મની, bearing some correction here and there, which can happen. મૂળ કારણ એક છે કે we are improving our performance. સેકન્ડ મૂળ કારણ છે લાસ્ટ 14 મહિનામાં બજારે કાંઈ બી નથી કર્યું. આજે બી we are lower than what we were in September 2024. That itself is a very strong positive factor. Absolutely. બટ એક સેક્ટર અને બિકોઝ એની બહુ વાત થઈ રહી છે ને હવે એને કોન્ટ્રા ઇન્વેસ્ટમેન્ટ તરીકે આપણે વાપરી રહ્યા છીએ ને એ છે આઈટી. અને એઝ વી નો કે આ સેક્ટર ઘણું બધું યુએસ અને ઓવરસીઝ માર્કેટથી એક્સપોઝડ હોય છે સર્વિસીસ પોઈન્ટ ઓફ વ્યૂ. અને બીજું અહીંયા વેલ્યુએશન્સ ઘણા સારા છે ને એક અહીંયા હવે એવન્યુ જોઈ રહ્યા છે બિકોઝ AI ઇઝ ધ બિગ થિંગ. અને એટલીસ્ટ ગ્લોબલ માર્કેટ્સમાં અહીંયા હજી શરૂઆત છે.
કઈ રીતના તમે આ સેક્ટરને જોશો? બિકોઝ બિયોન્ડ ટેકનોલોજી ઓફકોર્સ આપણે આગળ જોઈએ તો બધામાં ટેકનોલોજી જોઈએ છે, રાઈટ? એટલે એવરીબડી વુડ બી યુઝિંગ દેટ. બટ એઝ અ ઇન્વેસ્ટર આ સેક્ટરમાં કઈ રીતના ઇન્વેસ્ટ કરવાનું? અને પછી તમારો માઇન્ડ રીડ કરો છો, કારણ કે હું જે વાક્ય કહેવાનું તમે કહી ચૂક્યા સવાલમાં, સેકન્ડ પાર્ટ ઓફ ધ સવાલ તમે જ્યારે કીધું વેલ્યુએશન્સ અટ્રેક્ટિવ છે. આઈ થિંક હું તે વાતમાં ડેફિનેટલી એગ્રી કરીશ તમારી સાથે. હું આઈટીનો ફેન નથી, મેં આઈટીને રિકમેન્ડ કર્યું નથી કાફી ટાઈમથી. આજે પણ એક જ ચીજ ફેવરમાં છે કે પબ્લિક કહે છે, માર્કેટ કહે છે કે એઆઈમાં ઇન્ડિયા પાછળ છે, કંપનીઝોને એઆઈમાં ઇન્વેસ્ટ નહીં કીધું. બધી વાત આજે સ્ટોક પ્રાઇસમાં ડિસ્કાઉન્ટેડ છે. બટ ધ પોઈન્ટ ઇઝ ધેર ઇનફ ડિમાન્ડ at the moment કે એવો ડિફિકલ્ટ છે. પોઈન્ટ ઇઝ કે અલ્ટિમેટલી વિલ આઈ સી અ હાયર પ્રાઇઝીસ ફોર મોસ્ટ ઓફ ધી આઈટી કંપનીઝ, વેલ મેનેજ આઈટી કંપનીઝ? આન્સર ઇઝ યસ. બટ છાતી ઠોકીને કાંઈ મને હમણાં કારણ મળતા નથી જેને માટે હું કહ્યું ગો એન્ડ બાય આઈટી. મારાથી તે કહેવાતું નથી. બટ ઇફ સમબડી હેઝ નોટ સોલ્ડ આઈટી, આઈ વિલ સે નાઉ ઇટ્સ ટુ લેટ. આજે તમે આઈટી સેક્ટર્સના મોટા સ્ટોક્સ, દિગ્ગજ સ્ટોક્સોને જો, ઇન્ફોસિસ છે, TCS છે, વિપ્રો છે, CL ટેક છે, એનું વેલ્યુએશન તમે જો ને ઓવરઓલ માર્કેટનો પી જો, એમાં જમીન આસમાનનો ફરક છે. નાઉ દેટ ઇઝ નોટ અ રીઝન ટુ બાય, બટ દેટ ઇઝ અ રીઝન વાય યુ કેન કીપ યોર ફિંગર્સ ક્રોસ્ડ, બી અ લિટલ ઓપ્ટિમિસ્ટિક, જેમ તમે ક્વેશ્ચનમાં પૂછ્યો, એન્ડ ગો એન્ડ બાય સિલેક્ટિવલી ઇન્ટુ સમ આઈટી સ્ટોક્સ, keeping the faith that ultimately numbers will improve and numbers will come. I think there could be a decent contra opportunity. હું ના નથી પાડતો, મારામાં જીગર નથી કે તમારા જેવા પાવરફુલ મીડિયમમાં આવીને રિકમેન્ડ કરવાનું, પણ કોઈ લેવા માંગે છે તો હું એને રોકીશ નહીં. કારણ કે તમે જેમ કીધું તેમ હું એગ્રી કરું છું કે વેલ્યુએશન વાઇઝ મોંઘા નથી. એક બીજો જે સવાલ, બિકોઝ આપણે મેન્યુફેક્ચરિંગ તરફ હવે ધ્યાન રાખી રહ્યા છીએ, સ્પેશિયલી સેમિકન્ડક્ટર્સ તરફ જો આપણે નજર રાખીએ એન્ડ સો ઓન એન્ડ સો ફોર્થ, કે જેમાં આપણે મે બી આપણે અહીંયા એક બેઝ બનાવી શકીએ. કોઈ એવા નવા એરિયાઝ તમે જોઈ રહ્યા છો કે જ્યાં એક ઓપોર્ચ્યુનિટી છે, અપકમિંગ ઓપોર્ચ્યુનિટી છે, જ્યાં આપણે નજર રાખી શકીએ છીએ? ના, તે કહેવાતું નથી, કારણ કે એમાં તમે જોઈ લો તો એક સેક્ટર જે ઘણું પરફોર્મ કરી ચૂક્યું છે ફોર ધ સેમ રીઝન, મેન્યુફેક્ચરિંગ ઇઝ ડિફેન્સ એન્ડ ફૂલ માર્ક્સ. આઈ થિંક ડિફેન્સમાં જે આપણે 10 વર્ષ પહેલાં હતા ને આજે જે છે, જમીન આસમાનનો ફરક છે. રહી વાત સેમી કન્ડક્ટર્સની, આઈ થિંક યસ. રેર અર્થ મિનરલ્સ, આઈ થિંક યસ. એમાં ઘણું બધું કામ હમણાં ચાલી રહ્યું છે. ઇવન ઇફ યુ સી ધ ઇન્વેસ્ટમેન્ટ્સ ઇન રેલવેઝ વિચ હેઝ હેપન્ડ, ને રેલવેની જે આજે જે પોઝિશન છે વિઝાવેઝ વોટ ઇટ વોઝ 8-10 years ago, જમીન આસમાનનો ફરક. હવે રેલવેઝ ઇઝ અ વેલ ડિસ્કવર્ડ સેક્ટર. પણ તમે જે પૂછી નવા સેક્ટરોમાં, આઈ વુડ સે રેર અર્થ મિનરલ્સ, જેમાં આઈ પર્સનલી બિલીવ કે ગવર્મેન્ટ ઇઝ going to take a little bit more initiative, possibly have a bigger outlay. There are 2 or 3 companies who are trying to do their bit. સો તે એક ચીજ છે ને તમે જે સેમિકન્ડક્ટર્સની વાત કરી તે બી એક ચીજ છે. એમાં ક્લેરિટી હમણાંની તારીખમાં નથી, અને સ્ટોક્સો બી આટલું એક ચીજ જાણી લેવાનું કે આપણને કેવી સેક્ટર ગમે અને એમાં ઓપોર્ચ્યુનિટી દેખાય. અગર સ્ટોક્સો ઘણા વધી ગયા હોય તો પરફોર્મન્સની વાર જોવાની ને પછી લેવાનું. સો આઈ વુડ પ્રિફર ટુ બાઇડ માય ટાઈમ while stating that yes, both these sectors look quite interesting, rare earth minerals as well as semiconductors. સેમિકન્ડક્ટર અને રેર અર્થ મિનરલ એક પ્રોમિસિંગ સેક્ટર છે, પણ આપણે રાહ જોઈશું એક પરફોર્મન્સ વાઇઝ, અને પછી મે બી પણ એક નજર જરૂરથી આપણે રાખી શકીએ છીએ. અધરવાઇઝ લોટ્સ ઓફ ઓપોર્ચ્યુનિટીઝ કે તમે માર્કેટમાં હજી પણ નજર રાખીને ઇન્વેસ્ટ કરી શકો છો. પણ ઓન દેટ નોટ સર, ઘણો આભાર તમારો એઝ યુઝ્યુઅલ અમારી સાથે જોડાવા બદલ અને આપના વેલ્યુબલ વ્યૂ પોઈન્ટ્સ અમારી સાથે શેર કરવા બદલ ઘણો આભાર. અને એ સાથે જ મને પ્રાપ્ત રજા. ભાઈ જોડાયેલા રહેજો CNBC બજાર સાથે. નમસ્કાર.